नमस्कार मित्रों, आज आप त्रीजा पाठ में आग जाइए। बराबर त्रीजा पाठ में आगनों आप थोड़ा याद कर लीए तो पेरेग्राफ में आप जुड़ू कि अरुण कृष्णमूर्ति तमने टूको परिचय एट इंट्रोडक्शन आप बराबर। हम लेसन में आप आग जाइए। हमें आपने खबर है कि आ एक इंटरव्यू है तो इंटरव्यू में बड़ नेचरल है कि प्रश्नोत्तरी थाय अने आखो पाठ तमारो प्रश्नोत्तरी प्रमाण है। बराबर विच एक्सपीरियंस एज अ चाइल्ड इंस्पायर्ड यू टू टेक अप द कोज ऑफ द एनवायरमेंट। हम अरुण कृष्णमूर्ति ने पहलो प्रश्न करवामां आवे छे कि कयो एवो अनुभव हतो कि जेनाथी तमे इंस्पायर थया एटले के प्रेरित थया, साना माटे? तो के एनवायरमेंट ने पोतानुं कैरियर बनावा माटे। बराबर वॉट वॉज योर फर्स्ट एक्टिविटी अने एनवायरमेंट ना क्षेत्र में तमारी पहली एक्टिविटी कई थी? बराबर लास्ट टाइम आपणे जे जोई थी एमां शुं हतुं कि ईएफआई नी पहली एक्टिविटी कई थी? बराबर જ્યારે અહીંયા ઘડી એઝ અ એન્વાયરમેન્ટાલિસ્ટ જ્યારે એમને પ્રેરણા થઈ તો એ વખતે એમણે પહેલી એક્ટિવિટી કઈ કરી? બરાબર તો કઈ કરી હતી તે જુઓ। અ બ્યુટીફુલ લેક નેક્સ્ટ ટુ માય હાઉસ, મારા ઘરની બાજુમાં એક બહુ સુંદર એવું તળાવ હતું, વિચ વન્સ હેડ અ લોટ ઓફ બર્ડ્સ ફ્રોગ્સ એન્ડ સ્નેક્સ। तो जे तळावनी अंदर एक वक्त एवो हतो के ज्यां आगळी खूब सुंदर मजाना बर्ड्स पंखीओ आवता हता, देड़काओ हता अने स्नेक्स एटले के सांप पण त्यां हता, वोज हेवीली पॉल्यूटेड, परंतु आ तळाव खूब ज खराब रीते पॉल्यूटेड थई गयो एटले के प्रदूषित थई गयो। इट लीड टू द स्प्रेड ऑफ मॉस्किटोज अने एना कारणे घणा बधा मॉस्किटोस એટલે કે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો, એન્ડ ટર્નેડ અ લવલી પ્લેસ ઇન્ટુ એન અગલી એન્ડ અગલી નેબરહુડ। અને આ રીતે આ જે જગ્યા હતી તળાવની જગ્યા, એ તળાવની જગ્યા એક અગલી નેબરહુડ બની ગઈ। મતલબ કે પહેલાં એમની ઘરની આસપાસની જગ્યા ખૂબ જ સુંદર હતી, પરંતુ આ જે લોકોએ પ્રદૂષણ ફેલાવ્યું એના કારણે એમના ઘરની બાજુની આવેલું તળાવ જે હતું એ તળાવ એકદમ કેવું થઈ ગયું, પ્રદૂષિત થઈ ગયું, અને પ્રદૂષિત થવાના કારણે એમની આસપાસની ઘરની આસપાસની જગ્યા એકદમ અગલી થઈ ગઈ એટલે બિલકુલ કદરૂપી થઈ ગઈ। ધીસ હર્ટ મી બેડલી અને આવું સુંદર વાતાવરણ હતું એને લોકોએ બગાડી નાખ્યું, એનાથી એમના મનમાં ખૂબ જ દુઃખ થાય છે। I wanted to do something about it। હવે આ જે અરુણ કૃષ્ણમૂર્તિ હતા એમને આ વિશે કંઈક કરવું હતું, આ વિશે એટલે આ પ્રદૂષણ જે થયું હતું એના વિશે કંઈક કરવું હતું। I got together with a couple of my friends and cleaned the pond next to my house। તો આ રીતે જ્યારે એમના મનમાં એવી ઈચ્છા થઈ કે મારે કંઈક કરવું છે તો તે વખતે તેમણે તેમના બે મિત્રોને ભેગા કર્યા અને પોતાના ઘરની બાજુમાં આવેલું તળાવ એમણે જાતે જ સાફ કર્યું બે મિત્રોની મદદથી। ધીસ વોઝ ધ ફર્સ્ટ એક્ટિવિટી, આ એમના જીવનની પર્યાવરણવિદ તરીકેની પહેલી એક્ટિવિટી હતી। બરાબર મતલબ કે એમ કહેવાય ને કે નાનું બાળક હોય તો એ જેવી પ્રવૃત્તિ કરે એ પ્રકારનું કેરિયર એ પોતે બનાવે છે, તો એમની આ પહેલી પ્રવૃત્તિ હતી કે જેની અંદર તેમણે પોતાના ઘરની બાજુનું તળાવ ચોખ્ખું કર્યું હતું। બરાબર ચાલો હવે બીજો પ્રશ્ન એમને પૂછવામાં આવે છે, એ બીજો પ્રશ્ન જોઈએ। વોટ કાઇન્ડ ઓફ સપોર્ટ ડીડ યુ ગેટ ફ્રોમ યોર પેરેન્ટ્સ એન્ડ ટીચર્સ, તમારા પેરેન્ટ્સ અને ટીચર્સ પાસેથી તમને કેવો સપોર્ટ મળ્યો હતો? વોઝ દેર એની કોન્ફ્લિક્ટ બિટવીન સ્ટડી ટાઈમ એન્ડ એક્ટિવિઝમ? તો પર્યાવરણની આ જુદી જુદી પ્રવૃત્તિની અંદર પોતે એકદમ વ્યસ્ત રહેતા હતા એટલે
એક્ટિવિઝમ લખ્યું છે. એક્ટિવિઝમ એટલે આમ તો એક્ટિવિઝમનો મતલબ એવું થશે પ્રવૃત્તિવાદ, બરાબર. પરંતુ તમારી પ્રવૃત્તિઓ જે તમે વ્યસ્ત રહેતા હતા એ વ્યસ્તતાની અંદર અને સ્ટડી ટાઈમ એટલે કે અભ્યાસના સમયમાં આ બેની વચ્ચે શું કોઈ કોન્ફ્લિક્ટ થતો હતો, કોઈ ઝઘડો થતો હતો? ઝઘડો એટલે બેમાંથી કઈ વસ્તુ પહેલી કરવી કઈ ન કરવી, આ બધું સિલેક્શનમાં શું તમારા માઇન્ડની અંદર કોઈક ટકરાવ થતો હતો એવું એમને પૂછવામાં આવે છે. તો અરુણ કૃષ્ણમૂર્તિ આનો ખૂબ સુંદર રીતે જવાબ આપે છે. જુઓ, આઈ હેવ સપોર્ટિવ પેરેન્ટ્સ. મારા પેરેન્ટ્સ બિલકુલ સપોર્ટિવ હતા, મતલબ કે મને ખૂબ સારી રીતે સપોર્ટ કરતા હતા. હું અન્ડરસ્ટુડ ધેટ માય ઇન્ટરેસ્ટ વોઝ ઇન ધ એન્વાયરમેન્ટ. જેઓને ખબર હતી કે મને એન્વાયરમેન્ટની અંદર ઇન્ટરેસ્ટ છે. દે હેવ નેવર સ્ટોપ્ડ મી ફ્રોમ ડુઈંગ વોટ આઈ વોન્ટ. મારે જે કંઈ પણ કરવું હોય એ કરવા માટે તેઓ મને ક્યારેય રોકતા ન હતા. ઓન માય પાર્ટ, અને મારા પાર્ટની અંદર મતલબ કે સામે હું પણ એટલો જ એક્ટિવ રહેતો હતો. જો અંદર લખ્યું છે, ઓન માય પાર્ટ આઈ ઓલ્સો મેડ શ્યોર ધેટ આઈ ડીડ નોટ ફેલ માય પેરેન્ટ્સ ઇન એની વે. તો હું મારા પેરેન્ટ્સને આ રીતે કોઈ પણ દિવસ એમને હતાશ કરતો નહીં, એમને નિષ્ફળ બનાવતો નહીં. મતલબ કે મારા પેરેન્ટ્સે મારા પર વિશ્વાસ મૂક્યો કે હું જે પ્રવૃત્તિ કરીશ એ યોગ્ય રીતે કરવા દીધી, તો મેં પણ સામે એમને એવી ખાતરી આપી કે હું તમને કોઈ દિવસ નિષ્ફળ જવા દઈશ નહીં. મતલબ કે તમે મારા પર મૂકેલો જે વિશ્વાસ છે એ વિશ્વાસને હું બહાર લાવીશ, એમ પોતે વિચારે છે અને કહે છે પણ ખરા, અને પોતાના પેરેન્ટ્સે એટલો વિશ્વાસ પણ આપે છે. આઈ ઓલવેઝ ઇન્ફોર્મ્ડ ધેટ ધેમ અબાઉટ એવરીથિંગ ધેટ આઈ ડીડ એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇન ટુ ધ એક્શન. તો કોઈ પણ કાર્ય કરતા પહેલાં હું મારા પેરેન્ટ્સને પહેલાં જાણ કરું, અને જાણ કર્યા પછી જ હું એ પ્રવૃત્તિને આગળ વધારું, અને પ્રવૃત્તિ શરૂ કરતા પહેલાં તેઓ પોતાના પેરેન્ટ્સની એડવાઇસ પણ લેતા હતા, બરાબર. આઈ હેવ ટીચર્સ હુ ટોટ મી હાઉ ટુ ગો અબાઉટ થિંગ્સ. કોઈ પણ વસ્તુઓને કઈ રીતે કરવી એનું શિક્ષણ મને મારા ટીચરોએ આપ્યું, બરાબર. દે ઓલ્સો ટોટ મી હ્યુમિલિટી. તેઓએ મને વિનમ્રતા પણ ખૂબ સરસ રીતે શીખવાડી, સો ધેટ આઈ ડીડ નોટ બીકમ સ્નોબીશ, જેથી કરીને હું એકદમ અભિમાની બની શકું નહીં. ઓર એરોગન્ટ, એરોગન્ટ એટલે દંભી. હું અભિમાની પણ ના બનું અને દંભી પણ ના બનું એવો એ પ્રકારનું ઘડતર મારા શિક્ષકો દ્વારા થયું. એન્ડ સ્ટાર્ટ થિંકિંગ આઈ વોઝ અ સુપરસ્ટાર. એટલે હું જે કંઈ પ્રવૃત્તિ કરતો હતો એ પ્રવૃત્તિને લઈને હું પોતે જાતે સુપરસ્ટાર છું એમ ન વિચારું એવું મારા ટીચરોએ ધ્યાન રાખ્યું. કેમ એવું ધ્યાન રાખ્યું? બીકોઝ આઈ વોઝ ડુઈંગ ઓલ ધીઝ એન્વાયરમેન્ટ વર્ક. હવે સ્કૂલની અંદર બધી જ પર્યાવરણની પ્રવૃત્તિઓ થાય તો એ બધી જ પ્રવૃત્તિઓ ખૂબ સારી રીતે તેઓ કરતા હતા, પરંતુ આ પ્રવૃત્તિમાં ખૂબ વધારે પડતું એક્ટિવ થયા પછી પણ પોતાની અંદર કોઈ પણ જાતનું અભિમાન ના આવે કે પોતે કોઈ દંભ ના વિચારે કે પોતે સુપરસ્ટાર છે સ્કૂલની અંદર, તો આવો કોઈ પણ વિચાર ના આવે એનું ધ્યાન એમના શિક્ષકોએ આપ્યું, અને એમની અંદર એક પ્રકારની હ્યુમિલિટી એટલે કે વિનમ્રતાનો ભાવ અરુણ કૃષ્ણમૂર્તિની અંદર આરોપણ કરવાનું કાર્ય એમના ટીચર દ્વારા થયું. ધે ટોટ મી ટુ બી સિમ્પલ એન્ડ કીપ લર્નિંગ ઓલ ધ ટાઈમ. એમના શિક્ષકોએ તેમને બને એટલું સાદું, વ્યવસ્થિત અને કીપ લર્નિંગ એટલે કે હંમેશા કંઈક ને કંઈક દરેક પ્રવૃત્તિમાંથી કંઈક ને કંઈક શીખતા રહેવાનું શીખવ્યું. આઈ એમ નોટ એન એક્ટિવિસ્ટ. હું ફક્ત પ્રવૃત્તિમય જ બની રહું એવું ન બન્યું. આઈ એમ એન એન્વાયરમેન્ટલિસ્ટ. પોતે પર્યાવરણવિદ તરીકેનું પોતાનું કેરિયર
बनाने कोशिश करी. आई हैव लर्न सो मच बाय डूइंग दिस वर्क. तो पर्यावरण ने जुदी जुदी प्रवृत्तियों जो स्कूल में करता था तो ये स्कूल प्रवृत्तियों द्वारा घणुं बधुं शीख्या अने एमना शिक्षकोए तेमने आ कार्य करता करता कोईपण प्रकारनो अभिमान ना आवे, पोते सुपरस्टार छे एमना दंभ ना उपजे एवा प्रयत्नो एमना टीचर द्वारा थया. इज इट क्लियर? चा हवे आगळ जो एमना टीचरे एमने जे कंई पण शीखवाड्युं हतुं पण साथे साथे एमना स्कूल अने कॉलेजनुं वातावरण एमना पर केवी असर करे छे ए आपणे नेक्स्ट क्वेश्चनमां जोवानुं छे. How did your school and college further your interest? तमारा स्कूल अने कॉलेजे तमारा इंटरेस्ट ने एटले के एनवायरमेंट पर्यावरण तरीकेनो तमारो जे इंटरेस्ट हतो एने कई रीते आगळ वधार्यो, फर्धर करवो एटले शुं आगळ वधारवो, बराबर? बोथ माय स्कूल एंड कॉलेज हैड प्लेंटी ऑफ ग्रीन कवर. मतलब कि मारी स्कूलनी अंदर पण खूब हरियाळी हती અને મારી કોલેજની અંદર પણ ખૂબ જ હરિયાળું વાતાવરણ હતું. એન્ડ બોથ વર હોમ ટુ સેવરલ અધર લાઈફ ફોર્મ્સ. અને બંને કોલેજમાં પણ અને સ્કૂલની અંદર પણ જે પણ હરિયાળી હતી એ બધી જ હરિયાળી ઉપર ઘણા બધા પ્રકારના અલગ અલગ જીવો રહેતા હતા. મતલબ કે કેટલીક પ્રકારના પક્ષીઓ, પ્રાણીઓ આ બધાનો વાસ આ બધી હરિયાળીની અંદર એમને જોવા મળતો હતો. ધીસ મેડ મી અન્ડરસ્ટેન્ડ ધેર ઇમ્પોર્ટન્સ. અને જો આવી કોઈ હરિયાળી ન હોય તો આવા પ્રાણીઓ અને પક્ષીઓના ઘર છીનવાઈ જાય. માટે એ પોતે વિચાર કરે છે કે મને આ હરિયાળીનું શું મહત્ત્વ છે એ આના દ્વારા ખબર પડે છે. એમના ઘર, સ્કૂલ અને કોલેજમાં જે હરિયાળી હતી એના દ્વારા ખબર પડે છે. હાઉ બ્યુટિફુલ દે આર. આ પ્રાણીઓ અને પક્ષીઓ કેટલા સુંદર હોય છે. વાય વી નીડ ટુ પ્રોટેક્ટ ધેમ. અને આપણે એમનું શું કરવા માટે રક્ષણ કરવું જોઈએ આ વસ્તુ એમના ખ્યાલમાં આવે છે. ધીઝ એનિમલ્સ આર ઓન ધેર ઓન, ફાઇન્ડ ધેર ઓન ફૂડ એન્ડ આર ઓલવેઝ એક્ટિવ. આ પ્રાણીઓ હંમેશા એક્ટિવ જ હોય છે, બરાબર? એક્ટિવ રહેતા હોય છે. ઓન ધેર ઓન સાથે શું કરે છે તે જુઓ. ઓન ધ મૂવ એન્ડ નેવર લેઝી. આ પ્રાણીઓ ક્યારે પણ લેઝી એટલે કે આળસુ હોતા નથી. ઇટ ઇઝ સો પોઝિટિવ. આ બધા પ્રાણીઓ એટલા બધા હકારાત્મક હોય છે. વી હેવ અ લોટ ટુ લર્ન ફ્રોમ ધેમ. તો આપણે એમની પાસેથી ઘણું બધું શીખવું જોઈએ. મતલબ કે ક્યારે પણ કોઈ પણ પ્રવૃત્તિ કરતી વખતે આળસ ન રાખવી જોઈએ. પોતાનો ખોરાક પણ તે લોકો પોતાની જાતે જ શોધે છે. આ બધી જ વસ્તુઓ તેઓ આ પ્રાણી સૃષ્ટિ અને પક્ષી સૃષ્ટિ જે એમણે એમની કોલેજની અંદર જોઈ અને સ્કૂલની અંદર જોઈ એના દ્વારા તેઓ શીખી શક્યા. કેટલીક વસ્તુ આપણે કોઈકને નિહાળીને પણ શીખી શકતા હોઈએ છીએ મિત્રો, જ્યારે કેટલીક વસ્તુઓ આપણે જાતે એક ક્રિયા કરીને શીખી શકતા હોઈએ છીએ. તો વ્યક્તિએ હંમેશા કીપ ઓન લર્નિંગ રાખવું જોઈએ એવું આ અરુણ કૃષ્ણમૂર્તિ એમના ટીચર્સ પાસેથી શીખ્યા, સ્કૂલ અને કોલેજના વાતાવરણમાંથી શીખ્યા. ઇઝ ઇટ ક્લિયર? તો આજે આપણે એમને પૂછવામાં આવેલા મેઇન ત્રણ પ્રશ્નો વિશેની ચર્ચા કરી, બરાબર? ચાલો મિત્રો, હવે આપણે આ પેરેગ્રાફમાં આવતા નવા શબ્દોને લખી લઈએ. પહેલો શબ્દ તમારે લખવાનો છે એક્સપિરિયન્સ. એક્સપિરિયન્સ એટલે અનુભવ, બરાબર? ચલો એના પછીનો શબ્દ લખજો ઇન્સ્પાયર્ડ. ઇન્સ્પાયર્ડ થવું એટલે પ્રેરિત થવું, બરાબર? ચલો નેક્સ્ટ વર્ડ લખજો નેબરહુડ. મિત્રો કદાચ તમને આ ઇન્સ્પાયર્ડ શબ્દ બરાબર ના વંચાય તો હું એક વાર કહી દઉં તમને. INSPIRED, બરાબર? ઇન્સ્પાયર્ડ એટલે પ્રેરિત થવું. નેબરહુડ. નેબરહુડ એટલે આડોશ પાડોશ અથવા તો આસપાસની જગ્યા, બરાબર?
चलो एना पछीनो शब्द तमारे नोंधवानो छे एक्टिविज्म। एक्टिविज्म एटले प्रवृत्तिवाद। नेक्स्ट वर्ड लखजो ह्यूमिलिटी। ह्यूमिलिटी एटले नम्रता। मित्रों ह्यूमिलिटी जेवो ज एक बीजो शब्द छे जे तमारा पाठनी अंदर नथी पण तमारे जाणवो जोईए। ए शब्द छे ह्यूमिडिटी। जो फक्त एल अने डी बे ज मूळाक्षरने जो बदली काढવામાં આવે તો અર્થ પણ આખો બદલાઈ જાય છે। હ્યુમિડિટી એટલે ભેજ, બરાબર। ચલો એના પછીનો શબ્દ લખજો સ્નોબિશ। સ્નોબિશ એટલે અભિમાની, બરાબર। નેક્સ્ટ વર્ડ લખજો એરોગન્ટ। એરોગન્ટ એટલે દંભી। નેક્સ્ટ વર્ડ લખજો મિત્રો એન્વાયરમેન્ટાલિસ્ટ એટલે પર્યાવરણવિદ। ફર્ધર, ફર્ધર કરવું એટલે આગળ ધકેલવું અથવા તો વધારવું। એના પછીનો લાસ્ટ શબ્દ તમારે લખવાનો છે ગ્રીન કવર। ગ્રીન કવર એટલે હરિયાળી, બરાબર। મિત્રો હવે તમારે પ્રશ્નોના જવાબ લખવા માટે તમારી સ્વાધ્યાય પોથી લઈ આવવાની રહેશે, બરાબર। તો આગળ આપણે ચાર પ્રશ્નો જેવું કર્યું, બરાબર, પણ સ્વાધ્યાય પોથીમાં એ પેરેગ્રાફમાંથી ત્રણ પ્રશ્નો છે એટલે હવે સ્વાધ્યાય પોથીના ચોથો પ્રશ્ન તમારો જે બનશે એની અંદર જે લખ્યું છે એ પ્રમાણે જોઈએ। વાય વોઝ અરુણ હર્ટ। અરુણ કેમ દુઃખી થઈ જાય છે? હવે આપણને ખબર છે કે એમના ઘરની બાજુનું તળાવ એકદમ ચોખ્ખું હતું જ્યાં આગળ સરસ મજાના દેડકા સાપ અને પંખીઓ હતા, પરંતુ એ આખું પોલ્યુટેડ થાય છે એના માટે એ પોતે દુઃખી થઈ જાય છે। તો આનો જવાબ કઈ રીતે લખશો? અરુણ વોઝ હર્ટ બીકોઝ અ લેક નેક્સ્ટ ટુ અરુણ્સ હાઉસ વોઝ સો પોલ્યુટેડ, એટલું બધું ખરાબ થઈ ગયું દેટ ઇટ સ્પ્રેડ મોસ્કિટોઝ, અતિશય મચ્છરોનો ઉપદ્રવ થયો, એન્ડ ટર્નેડ ધ પ્લેસ ઇન્ટુ એન અગલી નેબરહુડ, અને આ જગ્યા પછી જાણે એક અગલી કદરૂપી જગ્યા જેવી ફેરવાઈ ગઈ, બરાબર। ચાલો એના પછી છે વોટ ડીડ અરુણ ડુ। અરુણ શું કરે છે? તો અરુણ શું કરે છે? એના બે ત્રણ ભાઈબંધોને ભેગા કરે છે, એની બાજુનું તળાવ ચોખ્ખું કરે છે। અરુણ ગોટ ટુગેધર વિથ અ કપલ ઓફ હિઝ ફ્રેન્ડ્સ। અરુણ પોતાના મિત્રોને ભેગા કરે છે એન્ડ ક્લીનેડ ધ પોન્ડ નેક્સ્ટ ટુ હિઝ હાઉસ, અને પોતાના ઘરની બાજુનું તળાવ ચોખ્ખું કરે છે, ક્લિયર। વોટ ડઝ અરુણ સે અબાઉટ હિઝ પેરેન્ટ્સ? અરુણ પોતાના પેરેન્ટ્સ વિશે શું કહે છે? હવે એના પેરેન્ટ્સ વિશે શું કહે છે કે એના પેરેન્ટ્સ એકદમ સપોર્ટિવ હતા, બરાબર। અરુણ સેઝ દેટ હિઝ પેરેન્ટ્સ આર સપોર્ટિવ એન્ડ અન્ડરસ્ટુડ હિઝ ઇન્ટરેસ્ટ, અને એને જેમાં રસ હતો એ રસ વિશે તેઓ સમજી ચૂક્યા હતા। ઇન્ટરેસ્ટ ઇન એન્વાયરમેન્ટ, એને એન્વાયરમેન્ટમાં ઇન્ટરેસ્ટ છે એવું એના પેરેન્ટ્સને ખબર હતી, એન્ડ સો દે નેવર સ્ટોપ હિમ ફ્રોમ ડુઈંગ વોટ હી વોન્ટેડ, માટે તેઓ એને કોઈ દિવસ જે કંઈ પણ કરવું હોય એમાં એને રોકતા હોતા નથી, બરાબર। ચલો એના પછીનો પ્રશ્ન છે હાઉ ડીડ અરુણ મેક શ્યોર દેટ હી નેવર ફેલ્ડ હિઝ પેરેન્ટ્સ? અરુણ કઈ રીતે ખાતરી આપે છે એના પેરેન્ટ્સને કે તમને હું ક્યારેય નિષ્ફળ નહીં જવા દઉં? તો અરુણ શું કરે છે કે પોતે જે પોતાની પ્રવૃત્તિ કરે છે એ પ્રવૃત્તિને પહેલાં પેરેન્ટ્સની એડવાઇસ લે છે, કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલાં। અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ્ડ હિઝ પેરેન્ટ્સ અબાઉટ હિઝ એક્ટિવિટીઝ, બરાબર, એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇન ટુ એક્શન। પ્રવૃત્તિ કરતા પહેલાં એ પોતાના પેરેન્ટ્સની એડવાઇસ લે છે અને
कोई पण कार्यनी अंदर अचानक कूदी पड़वानुं कार्य करता नथी, बराबर। तो पोताना पेरेन्ट्स ने आ रीते खातरी आपीने पोते काम करे छे, बधी वस्तुनी जानकारी आपीने तो पोते काम करे छे। क्लियर। चलो मित्रों आगळनो प्रश्न जोईए। वॉट डीड अरुण टीचर्स टीच हिम। अरुणना टीचर एने शूँ शीखवाड़े छे। अरुण टीचर टॉट हिम टू बी हम्बल, एकदम विनम्र बनता शीखवाड़े छे। सीम्पल एंड कीप लर्निंग ऑल द टाइम, साथे साथे विनम्र तो बनवानुं ज, सादाईथी रहेवानुं अने हमेशा दरेक प्रवृत्तिमांथी कंईक ने कंईक शीखता रहेवानुं। क्लियर। नेक्स्ट क्वेश्चन छे, व्हाट डज अरुण कॉल हिमसेल्फ। अरुण पोताने शूँ कहे छे, पोतानी जातने कई रीते बतावे छे। अरुण कॉल्स हिमसेल्फ एंड एनवायरमेंटालिस्ट, अरुण पोतानी जातने एनवायरमेंटालिस्ट कहे छे, बराबर। चलो एना पछीनो प्रश्न जुओ। व्हाय डज अरुण बिलीव दैट ही इज एन एनवायरमेंटालिस्ट एंड नॉट एन एक्टिविस्ट। पोते खाली प्रवृत्ति करवा वाड़ो छे एवुं नहीं, परंतु ए पर्यावरणनी अंदर कई रीते पर्यावरण बचे एनी प्रवृत्ति करे छे, बराबर। माटे एनवायरमेंटालिस्ट छे, एक्टिविस्ट नथी। अरुण बिलीव्स, डज अने बिलीव छे माटे आपणे शुं लख्युं, बिलीव्स दैट ही इज एन एनवायरमेंटालिस्ट एंड नॉट एन एक्टिविस्ट बिकॉज ही कीप्स ऑन लर्निंग सो मच फ्रॉम द एनवायरमेंट। पर्यावरणमांथी એ ઘણું બધું શીખે છે એન્ડ હિઝ વર્ક ટુ પ્રોટેક્ટ ધ એન્વાયરમેન્ટ, અને એનું કાર્ય પણ એન્વાયરમેન્ટને પ્રોટેક્ટ કરવા માટેનું હોય છે, બરાબર। આમ તે એક્ટિવિસ્ટ નથી પરંતુ કોણ છે, એન્વાયરમેન્ટાલિસ્ટ છે। ક્લિયર। નેક્સ્ટ ક્વેશ્ચન તમારે લખવાનો છે, વોટ ડીડ અરુણ રિયલાઇઝ ફ્રોમ ધ ગ્રીન કવર ઇન હી સ્કૂલ એન્ડ કોલેજ। પોતાની સ્કૂલ અને કોલેજની અંદર જે ગ્રીન કવર છે, હરિયાળી છે, એના કારણે અરુણને શું રિયલાઇઝ થાય છે, શું સમજાય છે, બરાબર। તો શું સમજાય છે, તો એનું ઇમ્પોર્ટન્સ, એ ગ્રીન કવરનું શું ઇમ્પોર્ટન્સ છે, હરિયાળીનું શું ઇમ્પોર્ટન્સ છે, કારણ કે ઘણા બધા પ્રાણી સૃષ્ટિ અને પક્ષી સૃષ્ટિ પણ એની અંદર જીવતા હોય છે। ધ ગ્રીન કવર ઇન હી સ્કૂલ એન્ડ કોલેજ મેડ હિમ રિયલાઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ અધર લાઈફ ફોર્મ્સ। બીજા બધા જે જીવો છે એ જીવોનું શું મહત્ત્વ છે એમને ખબર પડે છે, સાથે સાથે શું ખબર પડે છે, હાઉ બ્યુટિફુલ દે આર, આ પ્રાણી સૃષ્ટિ અને પક્ષી સૃષ્ટિ કેટલા સુંદર છે, સાથે સાથે વનસ્પતિ સૃષ્ટિ પણ કેટલી સુંદર છે એમને ખબર પડે છે। એન્ડ વાય વી નીડ ટુ પ્રોટેક્ટ ધેમ, અને આપણે એમને કેમ પ્રોટેક્ટ કરવું જોઈએ, આપણે એનું કેમ રક્ષણ કરવું જોઈએ એ એમને ખ્યાલ આવે છે, બરાબર। ચલો નેક્સ્ટ ક્વેશ્ચન લખવાનો છે, વાય ડઝ અરુણ સે દેટ વી હેવ અ લોટ ટુ લર્ન ફ્રોમ એનિમલ્સ। આપણે પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખવું જોઈએ એવું અરુણ કેમ કહે છે। અરુણ સેઝ દેટ વી હેવ અ લોટ ટુ લર્ન ફ્રોમ એનિમલ્સ બીકોઝ દે આર ઓન ધેર ઓન, ફાઇન્ડ ધેર ઓન ફૂડ, કારણ કે આ પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે શોધે છે, એન્ડ આર ઓલવેઝ એક્ટિવ ઓન ધ મૂવ। કોઈ દિવસ કોઈ પણ પ્રાણી બેસી રહેતું હતું નથી, એ હંમેશા ચાલતું જ રહેતું હોય છે, મતલબ કે હંમેશા એક્ટિવ જ હોય છે, એન્ડ નેવર લેઝી, એ ક્યારેય આળસ દેખાડતું હોતું નથી કોઈ પણ પ્રાણી। એને જુઓ મિત્રો, સામાન્ય રીતે તમારા ઘરની આજુબાજુ જો તમે કૂતરું, બિલાડી, ઉંદર આવા પ્રાણીઓને પણ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે એ પ્રાણીઓ કોઈ દિવસ શાંતિથી એક જગ્યા ઉપર બેસીને રહેતા નથી હોતા, બરાબર। તો આમ પ્રાણીઓની આ એક્ટિવનેસમાંથી પણ આપણે એવું શીખવું જોઈએ કે આપણી અંદર આપણે આળસ રાખવી જોઈએ નહીં, બરાબર। મિત્રો હવે તમે તમારી સ્વાધ્યાય પોથી લઈ આવજો અને સ્વાધ્યાય પોથીની અંદર તમારા આ પ્રશ્નોના જવાબ લખશો
तो ए वस्तु तमारा माटे वधु इजी रहेशे. ओके, वील कंटिन्यू इन अ नेक्स्ट वीडियो.